नमस्कार विद्यार्थी मित्रों, एचयू दर्शन चैनल में आप सबनु स्वागत है। मित्रों, आज आप धोरण छ नी अंदर स्वाध्याय 2.3 शुरू करवाना छे, जेनी अंदर आप आज प्रश्न नंबर एक और प्रश्न बे समझवाना छे। तो चलो आप जोईए, प्रश्न नंबर एक है, नीचेना माथी कोनो जवाब शून्य नहीं। अहीं मित्रों अपने चार विकल्प आपेला छे અને આપણે એ કહેવાનું છે કે કોનો જવાબ શૂન્ય નથી આવતો। તો અહીંયા તમે જુઓ છો, સૌથી પહેલો વિકલ્પ છે 1 + 0, તો જવાબ શું આવે? 1 આવે। ત્યાર પછી 0 × 0, તો જવાબ શું આવે? 0 આવે। કોઈ પણ સંખ્યાને 0 સાથે 0 ગુણીએ તો 0 આવે। 0 / 2, 0 ના છેદમાં 2, તો કોઈ 0 ના છેદમાં કોઈ પણ સંખ્યા હોય, જવાબ શું આવે? 0 જ આવે। અને ડી જે છે, 10 - 10 / 2, હવે 10 - 10 એટલે શું થાય? 0 થાય। 10 માંથી 10 જાય તો 0, અને છેદમાં 2 તો ફરીથી પાછળનો જવાબ શું આવે? 0 આવે। તો અહીંયા જે ચાર વિકલ્પ આપેલા છે A, B, C અને D, એમાંથી કોનો જવાબ શૂન્ય નથી આવતો? તો તમે જોઈ શકો છો મિત્રો કે જે પહેલો A છે કે એનો જવાબ છે શૂન્ય નથી આવતો, 1 આવે છે। તો અહીંયા આનો જવાબ આવશે A। ત્યાર પછી મિત્રો જોઈએ પ્રશ્ન નંબર 2। પ્રશ્ન નંબર 2 આપણે વાંચીએ, જો બે પૂર્ણ સંખ્યાઓનો ગુણાકાર શૂન્ય છે, કોઈ બે સંખ્યા એવી છે કે જેનો ગુણાકાર શું આવે છે? શૂન્ય આવે છે, તો શું આપણે કહી શકીએ કે આ સંખ્યાઓમાંથી એક કે બંને સંખ્યા શૂન્ય હોવી જોઈએ? ઉદાહરણ આપીને સમજાવો। તો મિત્રો આપણે આ જાણીએ છીએ કે કોઈ પણ સંખ્યાને જ્યારે 0 વડે ગુણવામાં આવે ત્યારે એનો જવાબ છે શૂન્ય આવે। તો બે સંખ્યામાંથી ગમે તે એક અથવા તો બંને શૂન્ય હોય તો જ શૂન્ય જવાબ આવે। એટલે અહીં આપણે કહી શકીએ કે હા, બંને સંખ્યામાંથી એક કે બંને શૂન્ય હોવી જોઈએ। બીજું મિત્રો આપણને એવું કીધું, ઉદાહરણ આપીને સમજાવો। તો આપણે ઉદાહરણ દાખલા તરીકે લખીએ કે આ 5 × 0, જવાબ શું આવે? 0। આ 2 માંથી 1 શૂન્ય છે। એ જ રીતે બીજું ઉદાહરણ લખીએ, 7 × 0, જવાબ શું આવે? 0 આવે। 13 × 0, જવાબ શું આવે? 0 આવે। 0 × 0, તો પણ જવાબ શું આવે? 0 જ આવે। એટલે કે એક હોય તો, એક શૂન્ય હોય તો પણ જવાબ 0 આવે, અને બંને શૂન્ય હોય તો પણ જવાબ 0 આવે। તો બે સંખ્યાના ગુણાકારમાં 2 અથવા 1 કોઈ પણ શૂન્ય હોય તો એમનો ગુણાકાર છે એ શૂન્ય આવે। તો અહીંયા આપણે પહેલો અને બીજો પ્રશ્ન પૂરો થાય છે। ત્રીજો પ્રશ્ન છે, જો બે પૂર્ણ સંખ્યાઓનું ગુણનફળ એટલે ગુણાકાર 1 છે, તો શું આપણે કહી શકીએ કે આ સંખ્યાઓમાંથી એક કે બંને 1ના બરાબર હોવી જોઈએ? ઉદાહરણ આપીને સમજાવવાનું છે। તો બે સંખ્યાઓનું ગુણનફળ 1 ક્યારે આવે? તો જ્યારે મિત્રો બંને સંખ્યા 1 હોય ત્યારે આવે। 1 કે બંને નહીં, બંને સંખ્યા 1 હોવી જોઈએ। 1 સંખ્યા 1 હોય તો આપણે જવાબ 1 ના આવે। દાખલા તરીકે હું આમ લખું કે 5 × 1, તો જવાબ શું આવે છે? 5। 1 સંખ્યા 5 હોય, 1 હોય તો જવાબ આપણને 1 ના આવે। પણ જો બંને સંખ્યા 1 હોય તો આપણને એનો જવાબ છે 1 આવે। એટલે આપણે કહી શકીએ કે જો બંને સંખ્યા 1 હોય તો ગુણનફળ 1 મળે। ઉદાહરણ આપવાનું છે મિત્રો, તો આપણે ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે 1 × 1 = 1। બાકી આપણે આગળ જોઈ ગયા કે 5 × 1 કરીએ તો આપણને 5 મળે છે, 7 × 1 કરીએ તો પણ આપણને 7 મળે છે, એટલે કે ત્યાં આપણને 1 મળતું નથી। એટલે બંને સંખ્યા છે એ 1ના બરાબર હોવી જોઈએ। તો આપણો આ ત્રીજો પ્રશ્ન અહીંયા પૂરો થઈ છે। આવજો, આભાર।